નમસ્કાર દર્શક મિત્રો, travadi લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે। આજના આ વિડીયોની અંદર મેટ્રિક્સમાં સરવાળો કઈ રીતના થઈ છે એ વસ્તુ છે એ આજે હું તમને કાઉન્ટિંગ કરીને બતાવીશ। છે એકદમ સાવ ઇઝીમાં ઇઝી, જેને સરવાળા આવડતા હોય, એડિશન કરતાં આવડતું હોય એ આ વસ્તુ છે એ ઇઝીલી કરી શકે। આ રીતનો તમને ક્વેશ્ચન આપેલો હોય, A ઇઝ ઇક્વલ ટુ 2/2નો મેટ્રિક્સ છે 1 2 5 6 અને B ઇઝ ઇક્વલ ટુ 52 53 50 અને 55। એનું આપણે મેટ્રિક્સમાં એડિશન કરવાનું છે। સૌપ્રથમ તો A પ્લસ B આપણે કરવું છે। અહીંયા આપણે ખાનું કાઢી દઈએ। 1 સાથે થશે 52નું, એટલે 1 પ્લસ 52, પછી 2 થશે તારે સાથે થશે 53, એટલે 2 પ્લસ 53, 5 સાથે 50, 5 પ્લસ 50, અને 6 સાથે થશે 55, એટલે અહીંયા મૂકી દઈએ 6 પ્લસ 55। હવે આનો જે કાંઈ આન્સર આવે 51 પ્લસ 52 પ્લસ 1 53, 53 પ્લસ 2 55, 50 પ્લસ 5 55, 55 પ્લસ 6 61। આ આપણો બેઝિક છે એ એડિશન થયું। સાવ એકદમ ઇઝીમાં ઇઝી છે આ એડિશન કરાવવું, બરાબર। આ જ રીતનો 3/3 મેટ્રિક્સ હોય તોય આ જ મેથડ રહેશે। બધી ગમે એટલી સાઇઝનો મેટ્રિક્સ હોય તમારો, એ ડિપેન્ડ કરે છે તમારી ગણતરી ઉપર। ગણતરી કરવાની જે મેથડ છે એ આ જ રીતની રહેશે, બાકી કોઈ પણ પ્રકારનો કાંઈ ચેન્જીસ નહીં આવે। આ આપણો ફાઇનલ આન્સર છે। જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો। ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો। કમ્પ્યુટર રિલેટેડ કાંઈ પણ નવું જાણવાની ઈચ્છા હોય, ટેકનોલોજી વિશે કંઈ નવું જાણવાની ઈચ્છા હોય તો અમારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી શકો છો। થેન્ક યુ। જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત।